નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, સાથે કામ કરતા રહો. આ વિડીયોમાં ધોરણ 10 ગણિત પ્રકરણ નંબર 7 જેમાં 7.1 દાખલા નંબર 7 તરફ જવાનું છે. અમારી સાથે જોડાયેલા રહો. હાલો જે આપણે તો આપણી પાસે રકમ છે જે બિંદુ 2 -5 -2 9 થી સમાન અંતરે હોય તેવું x પરનું બિંદુ આપણે x અક્ષ પરનું બિંદુ લેવાનું છે. આપણે ખ્યાલ છે કે યામ સમતલની અંદર જ્યારે આ 0 0 છે ઉદ્ગમ બિંદુ યામ છે, x અક્ષ પરનું કોઈ બિંદુ કહેવામાં આવે 2 3 4 આ ધારો કે આપણે બિંદુ કહીએ તો 4 0 તો x યામ હોય y યામ હોતો નથી. અને જો આપણે y અક્ષ પરનું બિંદુ કહેવામાં આવે 4 5 તો ત્યાં y યામ હોય છે, x યામ હોતો નથી. તો 0 સમજો. અહીં x અક્ષ પરનું બિંદુ છે તો y યામ શું લેવાનું છે? 0. તો અહીં આપણે એક આકૃતિ દોરીએ નાની, જેની અંદર આપણે a અને b કહીએ, જેમાં સમાન અંતરે p બિંદુ આવેલું છે. 2 - 5 અને આપણે x 0 લઈએ અને આપણી પાસે છે 2 9. તો સમાન અંતરે છે. તો આપણે ખ્યાલ છે કે p બરાબર pb. હવે આપણે સ્ક્વેર કરીએ તો ap સ્ક્વેર pb સ્ક્વેર અંતર સૂત્ર મુજબ જવાનું છે. તો x2 x1 સ્ક્વેર વત્તા y2 y1 સ્ક્વેર એ જ મુજબ આ તરફ પણ લેવું પડશે. x2 x1 સ્ક્વેર y2 y1 સ્ક્વેર. હવે મિત્રો આપણે જોઈએ તો આપણી પાસે x2 તરીકે x છે અહીંયા અને x1 તરીકે 2 છે. એ જ રીતે 0 માઇનસ માઇનસ પ્લસ. આ તરફ આવીએ તો -2 અને x છે તો આપણે x અને -2 લઈએ એટલે આપણે પ્લસ તરીકે લઈએ અને અહીંયા આવીએ તો 0 ને 9 છે તો 9 અને 0 લઈએ તો 0. આપણે એ જોશું તો પૂર્ણાંક પદાવલી મુજબ આપણે કૌંસનું વિસ્તરણ લેશું. પહેલા પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું બીજું અને બીજા પદનો વર્ગ. હવે આપણે અહીંયા આવીએ, અહીંયા આપણી પાસે 5 છે તો 5 નો વર્ગ કેટલો થશે? 25. અહીંયા આવીએ પહેલા પદનો વર્ગ છે 2 ગુણ્યા પહેલું બીજું અને બીજા પદનો વર્ગ છે 9 9 81 છે. તો આપણી પાસે આ રીતે પદ પ્રાપ્ત થાય છે, જેમાં x વર્ગ છે ઉડી જશે, 4 ઉડી જશે તો આપણી પાસે રહે છે -4x અને 25 છે અને 4x અને 81 છે. આપણે 81 ને આ તરફ લઈ લઈએ, -81 4x વત્તા 4x. અહીં આપણે જોશું તો 11 માંથી 5 બાદ થશે તો આપણે 6 મળશે. અહીંયા 7 રહ્યા છે, 7 માંથી 5 જાય, 7 માંથી 2 જશે એટલે 5 વધશે. અહીંયા આપણી પાસે 8 રહે છે અને આપણે ખ્યાલ છે કે છેદમાં મૂકશું આપણે 8 તો x બરાબર -7. તો આપણી પાસે જે બિંદુ મળે છે મિત્રો, તો જે બિંદુ છે x0 તો p x0 તો યામ આપણે પ્રાપ્ત થાય છે -7 0. તો આ આપણો જવાબ છે. હવે આપણે દાખલા નંબર 8 તરફ જઈએ તો આપણી પાસે રકમ છે બિંદુઓ p 2 - 3 q 10y વચ્ચેનું અંતર છે 10 એકમ છે. તો y ની કિંમત મેળવવાની છે. આપણે એક રેખાખંડ લઈએ જેને આપણે PQ તરીકે લેશું, જેનું લંબ અંતર છે 10 છે. યામ આપેલા છે 2 - 3 અને 10y. તો અંતર સૂત્ર આપણે લેવાનું છે. તો અંતર સૂત્ર મુજબ જોઈએ હવે તો તમને ખ્યાલ આવી ગયો હશે કે આ x1 છે, આ y1 છે, આ x2 છે અને આ y2 છે. તમને ખ્યાલ આવી ગયો છે. તો આપણે અંતર સૂત્ર લઈએ તો pq² બરાબર x2 1 સ્ક્વેર અને y2 y1 સ્ક્વેર. આનું માપ આપણી પાસે 10 છે તો 10 નો વર્ગ. આપણી પાસે છે 10
અને -2 કૌંસ પર y અને માઇનસ પ્લસ 3 આ આપણી પાસે આવી ગયું. તો 10 નો વર્ગ લેશું મિત્રો તો 100 છે. અહીં આપણે લેશું તો આપણી પાસે 8 મળશે. અહીં આપણે લઈએ પહેલા પદનો વર્ગ 2 પહેલું બીજું અને બીજા પદનો વર્ગ છે. હવે અહીં આપણે જોઈએ તો 100 88 64 y વર્ગ 6y વત્તા 9 100 ને આપણે તે તરફ લઈ જઈએ તો અહીં મૂલ્ય થઈ જશે 0 y વર્ગ વત્તા 6y 64 ની અંદર 9 ઉમેરીએ તો આપણી પાસે 73 રહેશે. 6 70 ને 3 73 100 આમની પર આવે છે તો માઈનસ થઈ જશે. તો 64 ને 6 70 ને 3 73 છે. 100 આમની કરી લીધા માઈનસ છે. હવે આપણે જોઈએ તો y વર્ગ 6y અને 27 રહેશે એટલે 7 80 20 બીજા 100 થાય એટલે -27. હવે મિત્રો આ બેનો ગુણાકાર આપણે ખબર છે 27 થાય છે માઈનસ. તો આના ભાગ એવા પાડીએ કે જેથી કરીને ગુણાકાર છે 27 થાય અને ભાગ આની જેટલો મળે. તો 9 તેરીને 27 જેની અંદર આપણે 9 તેરી 27 માઈનસ થાય છે. 9 માંથી 3 જાય તો આપણે 6 મળે છે. હવે આપણે એની એક પદ તો y² 9y 3y -27. હવે આપણે અહીંયા કોમન કાઢીએ 0 y કોમન કાઢવું છે આ બે પદમાંથી તો y પ્લસ 9 છે અને -3 કોમન કાઢું છું y પ્લસ 9 છે 9 તેરીને 27. હવે આપણી પાસે અહીંયા જોઈએ તો y પ્લસ 9 કોમન કાઢીએ છીએ અને y માઈનસ 3 રહે છે. y માઈનસ 3 0 સાથે સરખાવીએ મિત્રો y પ્લસ 9 અને 0 છે y માઈનસ 3 9 આ તરફ આવશે તો આપણી પાસે -9 થશે અને 3 આ તરફ આવશે પ્લસ થઈ જશે તો y ની કિંમત આપણે મળે છે 9 અને 3 પ્રાપ્ત થાય છે. તો આ રીતે આપણે સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. તો આપણે 9મો દાખલો જોઈએ મિત્રો. આપણી પાસે રકમ છે Q0 એ P 5 અને -3 અને આ x6 થી સમાંતરે છે. તો x ની કિંમત મેળવવાની છે, qr ની કિંમત મેળવવાની છે અને pr ની કિંમત મેળવવાની છે. અહીં આપણે રેખાખંડ લઈએ જેની અંદર p r અને q બિંદુ લઈએ. q ના યામ છે 0 1, p ના યામ છે 5 3 અને આના યામ છે x6. પહેલા તો x ની કિંમત મેળવવાની છે. તો અંતર સૂત્ર મુજબ આપણે લઈએ મુજબ pq અને qr અંતર છે સમાન છે. તો અંતર સમાન છે તો વર્ગ છે અંતર સૂત્ર મુજબ એ પણ સમાન થશે તો qr² અને અહીંયા qr² અને pq² છે સરખા થશે. સૂત્ર મૂકશું 2n² + y2n² = x1² y2y1². કિંમત મૂકીએ આપણે. આપણી પાસે કિંમત છે 0 5 0 અને 5 એનો સ્ક્વેર અને 1 માઈનસ માઈનસ પ્લસ સ્ક્વેર. અહીંયા આપીએ તો x 0² અને 6 - 1 નો વર્ગ આપણે પ્રાપ્ત થાય છે. અહીંયા જોઈએ મિત્રો -5 રહે છે, અહીંયા છે 4 મળે છે, અહીંયા x મળે છે, અહીંયા 5 મળે છે. તો અહીં આપણે જોઈએ મિત્રો 5 નો વર્ગ 25, 4 નો વર્ગ 16, x નો વર્ગ અને 25 આપણે ઉડાડી દઈએ તો આપણે x ની કિંમત જે પ્રાપ્ત થાય છે એ કેવી થાય છે +or -4 પ્રાપ્ત થાય છે. હવે આપણે જે મેળવવાનું કીધું છે તે તરફ જઈએ મિત્રો. તો qr² લેવાનું છે અંતર સૂત્ર મુજબ x21² y21². હવે qr મુજબ આપણે લઈએ તો x0 x0² અને 6 - 1². હવે આપણે અહીંયા x ની કિંમત આપણી પાસે છે મિત્રો તો આપણે x ની કિંમત છે 4 મૂકી દેશું 0² અહીંયા આપણી પાસે રહે છે
5 વર્ગ 4 નો વર્ગ 16 છે 5 નો વર્ગ 25 છે એટલે આપણે 20 ને 30 30 ને 11 બીજા 41 આપણે કહીએ છીએ તો QR બરાબર વર્ગમૂળમાં 41 હવે આપણે પ્રાપ્ત કરવાનું છે PR તો એ પણ અંતર સૂત્ર મુજબ લઈએ આપણે તો PR² બરાબર x21 સ્ક્વેર y21 સ્ક્વેર હવે આપણે PR મુજબ જઈએ તો x 5 x 5 નો સ્ક્વેર અહીંયા આપણે આવીએ 6 વત્તા 3 થઈ જશે માઇનસ માઇનસ પ્લસ હવે મિત્રો અહીંયા આપણે જોઈએ તો 4 લઈએ આપણે કિંમત પહેલી કિંમત 4 લઈએ તો 4 માઇનસ 5 અને 6 ને 3 9 નો વર્ગ તો અહીંયા આપણે જોશું 1 વધે છે આપણી પાસે અને 9 નો વર્ગ છે તો 1 નો વર્ગ 1 અને 9 ને 81 તો આપણે 82 પ્રાપ્ત થાય છે તો અહીંયા આપણે જોઈએ છે તો PR સ્ક્વેર બરાબર 82 છે હવે 82 છે તો આપણે 2 વડે ભાગ ચલાવીએ તો 2 ચોક 8 અને તો પણ વર્ગમૂળ નીકળશે નહીં તો આપણે PR છે એ વર્ગમૂળમાં 82 લેશું અને બીજી કિંમત છે x ની એ -4 લઈએ તો આના જ કિંમતમાં આપણે આવીએ તો PR સ્ક્વેર તો આપણે જે પ્રાપ્ત થશે કે આપણે જોઈ શકીએ છીએ કે PR સ્ક્વેર બરાબર x21 સ્ક્વેર અને y21 સ્ક્વેર હવે આપણે કિંમત લેવાની છે -4 +4 અને -4 છે -4 લઈએ તો -4 -5 નો વર્ગ અને 6 વત્તા 3 નો વર્ગ તો 9 અને 9 81 81 તો આપણી પાસે મળે છે 2 ને 8 ને 8 16 162 તો PR બરાબર 2 આપણે અહીં લઈએ છીએ તો 9 વર્ગમૂળમાં 2 પ્રાપ્ત થાય કારણ કે 2 ગુણ્યા 81 લઈએ એટલે આપણે વર્ગમૂળ કાઢીએ તો આપણે પ્રાપ્ત થાય છે 9 વર્ગમૂળમાં 2 આ રીતે આપણે પ્રાપ્ત થાય છે તો બે કિંમત છે અહીંયા મળે છે તો આપણે 10મો દાખલો જોશું મિત્રો જેની રકમ આપણી સામે છે કે xy એ બિંદુઓ 3 6 3 4 થી સમાન અંતરે હોય તો એનો સંબંધ મેળવવાનો છે x અને y નો તો આપણે a અને b બિંદુ લઈ લઈએ જેની અંદર xy છે એ સમાન અંતરે છે જેને આપણે p કહી દઈએ અને આમ છે 3 6 છે અને આમ છે 3 4 છે હવે આપણે જોશું તો બંને સમાન અંતરે છે તો અંતર સૂત્ર મુજબ AP PB અહીંયા સ્ક્વેર લઈએ AP સ્ક્વેર બરાબર PB સ્ક્વેર હવે આપણે અંતર સૂત્ર મુજબ જવાનું છે અંતર સૂત્ર લઈએ આપણે તો 1 2 સ્ક્વેર એટલે કે 2 1 સ્ક્વેર કે 1 2 સ્ક્વેર કે બે એક જ કિંમત પ્રાપ્ત થાય છે મિત્રો હવે જોઈએ તો S સૂત્ર ફરી પાછું મૂકશું S સૂત્ર પાછું મૂકીએ છીએ આપણે હવે આપણે જોવાનું છે આ બે તો x - 3 નો સ્ક્વેર અને y - 6 નો વર્ગ હવે આ તરફ આવીએ આપણે મિત્રો તો અહીં આપણે જોશું -3 અને x -3 x નો વર્ગ અને 4 y નો સ્ક્વેર જો મિત્રો માઈનસ માઈનસ પ્લસ થઈ જતું હોય છે એટલે કિંમત આપણે પ્લસમાં લેશું પહેલા પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું બીજું 3 દુ 6 9 પહેલા પદનો વર્ગ 6 દુ 12y 4 ને 36 આ તરફ આવીએ પહેલા પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું બીજું 6x અને x નો વર્ગ 4 નો વર્ગ 16 8y અને y નો વર્ગ હવે મિત્રો x વર્ગ y વર્ગ અહીં આવડી જશે આપણી પાસે x વર્ગ y વર્ગ ઉડી જાય છે હવે આપણે અહીં જોઈએ કિંમત શું મળે છે આપણી પાસે તો 6x છે 12y છે ને 36 ને 9 45 પ્રાપ્ત થાય છે હવે આ તરફ આવીએ આપણે અહીંયા 9 ઉડાડવા હોય તો પણ ઉડાડી શકો છો આ 36 એમ નામ રાખીએ આ 9 છે સામે ઉડાડીએ આ તરફ આવીએ આપણે મિત્રો તો 6x 8y અને આપણી પાસે વધે છે 16 અને આ તરફ લઈ લઈએ તો 6x - 12y + 36 6x
પ્લસ 8i અને માઇનસ 16 બરાબર 0. હવે એનો સંબંધ તારવીએ આપણે એટલે આપણે ખ્યાલ આવે કે 6 6 12 12x 12 માંથી 8 જાય 4y અને 36 માંથી 16 જશે આપણી પાસે 20x વધશે મીન્સ કે 20 વધશે. અહીંયા 4 વડે આપણે ભાંગી નાખીએ આપણે તો 4 વડે ભાગતા આપણે મળે છે 4 તેરી ને 12 4 એકા 4 4 પંચા ને 20 અથવા આપણે આવું પ્રાપ્ત થાય માઇનસ નિશાની 12 કાઢી નાખીએ તો 3x y માઇનસ 5 બરાબર 0. તો ખૂબ સરળ છે મિત્રો. બસ અંતર સૂત્ર યાદ રાખો, જે ચેપ્ટરની અંદર જે સૂત્ર આવતા એ યાદ રાખો, સરળતાથી દાખલા છે થઈ જશે. બસ હસતા હસતા કામ કરવાનું છે અને ઉત્સાહ સાથે કામ કરવાનું. જય હિન્દ.